Hi everybody, I welcome you all to video lecture number 4 of science chapter number 7, and in today's video lecture we are going to begin with the next half of the chapter, that is half control and coordination is done in plants. Right, so basically in plants there are two types of movements involved in their body structure. One of them is growth dependent, another one is growth independent. But before moving to that, let us see something else which is given in textbook. Animals have a nervous system for controlling and coordinating the activities of the body, but plants neither have nervous system nor muscles. બરાબર ને, એનિમલ્સ પાસે કંટ્રોલ કોઓર્ડિનેશન માટે નર્વસ સિસ્ટમ છે, બટ પ્લાન્ટ્સ પાસે નર્વસ સિસ્ટમ બી નથી, મસલ્સ બી નથી. Plants show two different types of movements. One we can see over here, dependent on growth. Second one is independent of growth. See, ultimately, આપણે એવું ધારેલું હતું કે movement is the sign that somebody is living or living organisms move. અને human beings ની અંદર જેટલા બી movement હતા, they were ultimately under the control of nervous system. Now when I come to plants, plants ની અંદર તો nervous system છે જ નહીં, but plants ના movement ને જો આપણે classify કરીએ, so they are showing two types of movements. Number one, growth dependent, and second, growth independent. मतलब એક એવું movement કે જેમાં growth થાય છે અને એક એવું movement કે જેમાં growth થતું નથી. બંનેના પોતપોતાના characteristics છે. The movements which are dependent upon growth are directional to the stimulus. બરાબર ને, જે ડાયરેક્શન માંથી સ્ટિમ્યુલસ આવશે. Sorry for the disturbance. I will repeat this point again. They are directional to the stimulus. मतलब જે ડિરેક્શન માંથી સ્ટિમ્યુલસ આવશે કાં તો એ ડિરેક્શન ની અંદર મૂવમેન્ટ હશે કાં તો એના ઓપોઝિટ ડિરેક્શન ની અંદર મૂવમેન્ટ હશે. બટ જે મૂવમેન્ટ છે એની કોઈ ડાયરેક્શન સ્પેસિફિક હશે જો એ ગ્રોથ રિલેટેડ હશે તો. બટ જો મૂવમેન્ટ ગ્રોથ થી રિલેટેડ નહીં હોય તો એ મૂવમેન્ટના ડાયરેક્શન વિશે કોઈ સ્પેસિફિકેશન નથી. ઇટ કેન બી ઇન એની ડાયરેક્શન. સેકન્ડ પોઈન્ટ, ગ્રોથ માટેનો જે મૂવમેન્ટ હશે that will be always slower in nature. બરાબર ને ભાઈ, રૂટ ગ્રોથ હશે, સ્ટેમ ગ્રોથ હશે, ફ્લાવર્સ ગ્રોથ હશે, તો આ બધા જે મૂવમેન્ટ છે ગ્રોથના they will be slower, સ્લોલી ગ્રોથ હશે. આમ અચાનક 2 સેકન્ડમાં ફ્લાવર નહીં ઉગી જાય કે 5 સેકન્ડમાં શું કહેવાય લીવ્સ નહીં ઉગી જાય છે, 1-2 દિવસ 4 દિવસ અમુક વખતે સિઝન્સ લાગશે. Response is slower. However, in case of growth independent movement, the response is rapid. ફટાફટ ગ્રોથ થાય છે, સોરી ફટાફટ મૂવમેન્ટ થાય છે, because અહીંયા growth નો કોઈ રોલ નથી. નેક્સ્ટ પોઈન્ટ, ઇટ ઇન્વોલ્વ્સ રિલીઝ ઓફ કેમિકલ્સ લાઇક પ્લાન્ટ હોર્મોન્સ. મતલબ જો ગ્રોથ ડિપેન્ડન્ટ મૂવમેન્ટ હશે, એ મૂવમેન્ટ થી ગ્રોથ થતી હશે, તો ગ્રોથ માટે અલ્ટિમેટલી પ્લાન્ટ હોર્મોન્સ રેસ્પોન્સિબલ હશે. જ્યારે અહીંયા જ્યાં ગ્રોથ ઇન્વોલ્વડ જ નથી, એમને મૂવમેન્ટ થાય છે, ત્યાં ઇલેક્ટ્રોકેમિકલ મેસેજીસ ઇન્વોલ્વડ હોય છે. હવે એક ડાઉટ થાય આપણને કે સર પ્લાન્ટ્સ પાસે નર્વસ સિસ્ટમ તો છે નહીં, છતાંય ઇલેક્ટ્રોકેમિકલ મેસેજ કેવી રીતના આપી શકે ટેમ્પરરીલી નાનકડી સિસ્ટમ દ્વારા. હાઉ વી વિલ સી. બટ વિથ ધ કમ્પ્લીશન ઓફ ધીસ મચ એક વસ્તુ આપણને ખબર હોવી જોઈએ કે પ્લાન્ટના મૂવમેન્ટ છે. પ્લાન્ટ લોકોમોટિવ નથી, એક જગ્યાએથી બીજી જગ્યાએ નથી જઈ શકતું, બટ ત્યાં ને ત્યાં ઊભા પ્લાન્ટના બોડીની અંદર અલગ અલગ ટાઈપના મૂવમેન્ટ થાય છે. એ મૂવમેન્ટને આપણે બે પાર્ટમાં બાટી શકીએ છીએ. ફર્સ્ટ, આઈધર એ મૂવમેન્ટથી ગ્રોથ થતું હશે, સેકન્ડ એ મૂવમેન્ટથી ગ્રોથ ન થતું હોય. બરાબર છે ને, ગ્રોથ ડિપેન્ડન્ટ મૂવમેન્ટ, growth independent movement. So first of all we will discuss the growth independent movement. મતલબ એવો મૂવમેન્ટ કે જેમાં પ્લાન્ટનો કોઈ ગ્રોથ ઇન્વોલ્વ નથી, ખાલી મૂવમેન્ટ થાય છે, બટ એનાથી પ્લાન્ટની હાઇટ વિડ્થ કે પ્લાન્ટમાં કોઈ નવો ગ્રોથ થવાનો નથી. તો આપણે આવા ગ્રોથ વિશે ભણ્યા હતા કે સચ ગ્રોથ ઓર સચ મૂવમેન્ટ ઇઝ ફાસ્ટર. બરાબર ને, જે મૂવમેન્ટની અંદર ગ્રોથ ઇન્વોલ્વ નથી એ મૂવમેન્ટ કેવો હશે, ફાસ્ટર હશે. સેકન્ડ, એમાં કોઈ ડાયરેક્શન ઇન્વોલ્વ નથી. આ બે વસ્તુ આપણે ભણ્યા હતા. લેટ અસ ટેક એન એક્ઝામ્પલ. when we touch the leaves of a chewy moody plant, જેને આપણે સેન્સિટિવ પ્લાન્ટ બી કહીએ છીએ, ટચ મી નોટ પ્લાન્ટ બી કહીએ છીએ, જે મિમોસા ફેમિલીને બિગિન કરે છે, they begin to fold up and droop. મતલબ જેવો આપણે લીફને ટચ કરશું, આ પર્ટિક્યુલર પ્લાન્ટના લીફને આપણે ટચ કરીએ, તરત જ એના લીફ ફોલ્ડ થઈ જશે. એવી તમને બતાવું કેવી રીતના થશે. લાઈક ધીસ. સી, આ એમનેમ છે,
જેવું આપણે ટચ કરશું ને આ લોકો ફોલ્ડ થઈ જશે. સો ફોલ્ડ થાય છે મીન્સ દે આર રેસ્પોન્ડિંગ. તમે લોજિકલ રહેજો બહુ જ, ખાલી આમ સાંભળીને વયા ન જતા, ખૂબ જ લોજિકલ રહેજો. વેન યુ આર ટચિંગ અ પ્લાન્ટ ઇટ ઇઝ રેસ્પોન્ડિંગ ટુ યુ બાય ફોલ્ડિંગ. તો અહીંયા તમે ટચ કરો છો એના રેસ્પોન્સમાં પ્લાન્ટ ઇઝ મૂવિંગ. નાઉ હિયર ધ મૂવમેન્ટ ડઝ નોટ ઇન્વોલ્વ એની ગ્રોથ. અહીંયા પ્લાન્ટ મૂવ કરે છે, એના લીવ્સ ફોલ્ડ થાય છે, બટ એમાં કોઈ ગ્રોથ ઇન્વોલ્વ નથી. હવે અહીંયા કોઈ ગ્રોથ ઇન્વોલ્વ નથી, તો આ જે રેસ્પોન્સ છે ખૂબ જ ફાસ્ટ હશે. ધ મોમેન્ટ યુ ટચ એન્ડ ઇમિડિયેટલી ઇટ વિલ ફોલ્ડ. એને વાર નહીં લાગે, તરત જ ફોલ્ડ થઈ જશે. હાઉ? લેટ અસ સી. Since no growth is involved, the plant must actually move its leaves in response to touch. If we think about where exactly the plant is touched and what part of plant actually moves, it is apparent that movement happens at a different point from the point of touch. મતલબ આપણે ટચ અહીંયા ટીપ ઉપર કરીએ છીએ, આ જે ટીપ છે ને ત્યાં, અને મૂવમેન્ટ અહીંયાથી થાય છે. પ્લાન્ટ જે ફોલ્ડ છે એ તો અહીંયા બેઝમાંથી થશે, તમે જુઓ વચ્ચેથી વળે છે. વી આર ટચિંગ ધ ટીપ બટ ઇટ ઇઝ બેન્ડિંગ ફ્રોમ ધી બોટમ. તો એક વસ્તુ ફાઇનલ છે કે અહીંયા આપણે ટચ કર્યું એ મેસેજ લીફની અંદર અહીંયાથી લઈને અહીંયા સુધી નીચે સુધી ટ્રાવેલ થાય છે. ઇન્ફોર્મેશન that a touch has occurred must be communicated. We are touching the tip of the plant and the information is being transmitted to the base of the leaf. એટલે કાંઈક ને કાંઈક તો મીડિયમ છે પ્લાન્ટ પાસે બાય વિચ ધે આર ઓલ્સો ટ્રાન્સફરિંગ ઇન્ફોર્મેશન. જે પ્રમાણે હ્યુમન બીઇંગ્સની અંદર નર્વસ સિસ્ટમ હતી એ જ પ્રમાણે પ્લાન્ટની પાસે બી કોઈ નાનકડી એમથી સિસ્ટમ હોવી જોઈએ મેસેજીસને એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર કરવા માટે. The plants also use electrochemical means to convey this information from cell to cell. But unlike in animals, there is no specialized tissue in plants for the conduction of information. સમજો, અહીંયા જે મેસેજ ટ્રાન્સફર થયો લીફની અંદર, પ્લાન્ટની અંદર, એ ઇલેક્ટ્રોકેમિકલ મેસેજ તરીકે જ પાસ થાય છે. બટ હ્યુમન બીન્સની અંદર જે ઇલેક્ટ્રોકેમિકલ મેસેજ પાસ થાય છે ધેટ ઇઝ ડ્યુ ટુ એક્શન ઓફ નર્વસ સિસ્ટમ. પ્લાન્ટની અંદર કોઈ વેલ ડેવલપ્ડ સેપરેટ નર્વસ સિસ્ટમ નથી. મતલબ તમારો હાથ ગરમા ગરમ પ્લેટ ઉપર મુકાઈ ગયો અને તમે તમારો હાથ પાછો ખેંચી લીધો, એના માટે તમારું મગજ, તમારી નર્વસ સિસ્ટમ રેસ્પોન્સિબલ છે. બટ પ્લાન્ટ્સના લીફને તમે ટચ કર્યો અને એ ફોલ્ડ થઈ ગયા તો પ્લાન્ટમાં કોઈ નર્વસ સિસ્ટમ ડિસિઝન નહીં લીધો, એ જ સેલે ખાલી બીજા સેલને મેસેજ પાસ કર્યો છે અને રેસ્પોન્સ આપ્યો છે. નોબડી હેઝ ટેકન એની ડિસિઝન. Finally, again as in animals, some cells must change shape in order for movement to happen. આપણે એનિમલ્સમાં જોયું હતું કે ભાઈ ફાઇનલી ટિશ્યુ એક્શન કેવી રીતના આપે? બાય ચેન્જ ઇન ધ પ્રોટીન્સ ઓફ મસલ્સ. બરાબર ને? સેલનો શેપ ચેન્જ થશે, કોઈ મસલ ની અંદર પ્રોટીન હશે તો. અહીંયા પ્લાન્ટ્સની પાસે તો કોઈ પ્રોટીન નથી, કોઈ મસલ નથી, રાઈટ? Instead of specialized protein found in animal muscle cells, plant cells change shape by changing the amount of water in them, result in swelling or shrinking and therefore in changing shapes. એટલે જે પ્રમાણે એનિમલના મસલ સેલ્સની અંદર સ્પેશિયલાઇઝ્ડ પ્રોટીન હોય છે અને સ્પેશિયલાઇઝ્ડ પ્રોટીનના શેપમાં ફેરફાર આવે તો સેલના શેપમાં ફેરફાર આવે, એની જગ્યાએ પ્લાન્ટના સેલ પોતાના શેપમાં ફેરફાર કઈ રીતના લઈ આવી શકે? બાય ચેન્જિંગ ધ અમાઉન્ટ ઓફ વોટર. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. બાય ચેન્જિંગ ધ અમાઉન્ટ ઓફ વોટર ઇન ધેમ. લીફની અંદર જો વોટર ભરેલું હોય તો લીફ વિલ બી સ્ટાઉટ, લીફ પોતાનો શેપ મેન્ટેન કરશે. જો એ વોટર લૂઝ થઈ જશે તો લીફ વિલ ફોલ્ડ. તો અહીંયા પ્લાન્ટ્સ એવું જ કરે છે, પેલા પૂરેપૂરા લીફની અંદર વોટર ભરેલું હોય, પછી એ વોટર શું કરે? બેઝ ઉપર લઈ આવે, તો ઉપરના લીફની અંદર જગ્યા ખાલી થઈ જાય તો લીફ વિલ ફોલ્ડ અપ. બટ એટલું બધું ડિટેલમાં આપણે આપ્યું નથી તો આપણે જવાબી માનતા નથી. બાકી ખરેખર કંઈક આવું છે. તમને હું રફ ડાયાગ્રામથી સમજાવી આપું છું. ધીસ ઇઝ સપોઝ લીફ. અત્યારે પૂરેપૂરા લીફમાં પાણી ભરેલું છે. પછી પ્લાન્ટને જેવો તમે અહીંયા ટચ કરશો ને તો અહીંયા જે વોટર હશે એ પાછળ આવશે, અહીંયા જે વોટર હશે એ પાછળ આવશે. તો જે પ્લાન્ટનો નીચેનો પાર્ટ છે ને એ વોટર ત્યાં વધી જશે. તો અહીંયા જગ્યા ખાલી થઈ, જગ્યા ખાલી થઈ તો સપોર્ટ વયો ગયો તો આટલો પાર્ટ છે ને એ ફોલ્ડ થશે. એટલે આ પૂરેપૂરો લીફ અલ્ટિમેટલી આવી રીતના ફોલ્ડ થઈ જાય છે. બટ આ ઇન્ફોર્મેશન ટેક્સ્ટબુકમાં આપેલી નથી એટલે તમારે બહુ સિરિયસલી લેવાની જરૂર નથી. બટ યસ, યુ શુડ રિમેમ્બર ધ રીઝન. હાઉ ડુ the plant cells change the shape? By changing the amount of water in them. Either the cells will swell or they will shrink and therefore there will be change in shape. Now I will show you a live video of how this actually happens. આ ખરેખર થાય છે, નહીં તો શું તમે વાંચી લીધું
પણ તમને માનવામાં નહીં આવે. બટ બિફોર મૂવિંગ ધેર આઈ વિલ અગેન રિપીટ, અહીંયા પ્લાન્ટ રેસ્પોન્સ આપે છે, રેસ્પોન્સમાં મૂવમેન્ટ કરે છે, બટ એ મૂવમેન્ટથી પ્લાન્ટમાં કોઈ ટાઈપનો ગ્રોથ થતો નથી. એટલે આવડો આ મૂવમેન્ટ ખૂબ જ સ્પીડી છે. ખૂબ જ સ્પીડી છે તો ત્યાં ઇલેક્ટ્રોકેમિકલ મેસેજીસ ઇન્વોલ્વ હશે. લેટ અસ નાઉ વોચ ધ વિડિયો. રાઈટ, જસ્ટ વોચ ધીસ. જો આરામથી આને. સી, આમાં વધારે ખ્યાલ આવશે. ધ મોમેન્ટ યુ ટચ ઇટ વિલ ફોલ્ડ અપ. અગેન, ધ મોમેન્ટ યુ ટચ ઇટ વિલ ફોલ્ડ અપ. જેવું ટચ કરશે એવું તરત ફોલ્ડ થઈ જશે. સી, ધીસ વિલ બી મોર ક્લિયર. આઈ હોપ યુ કેન સી ધીસ. જેવું ટચ કરો છો એવું ફોલ્ડ થઈ જાય છે. ઇટ ઇઝ રેસ્પોન્ડિંગ, ઇટ ઇઝ મૂવિંગ, but this movement does not involve any growth. So this is growth independent movement. An immediate response to the stimulus. તરત જ, the moment you touch, જેવું ટચ કરો છો તરત જ ફોલ્ડ થઈ જાય છે. I hope this is very much clear to you, right? So let us now see the second type of movement. આપણે બે પાર્ટ આપ્યા. સેકન્ડ ટાઈપના મૂવમેન્ટમાં શું હશે? ગ્રોથ ઇન્વોલ્વ હશે. ગ્રોથ ઇન્વોલ્વ હશે તો પ્લાન્ટ્સ ડેફિનેટલી કોઈ ને કોઈ હોર્મોન્સ યુઝ કરતા હશે, ફર્સ્ટ થિંગ. એન્ડ સેકન્ડ થિંગ, ધ રેસ્પોન્સ વિલ બી સ્લોઅર. રાઈટ, બે વસ્તુ મગજમાં રાખવાની છે. રાઈટ, પ્લાન્ટ બે ટાઈપના મૂવમેન્ટ આપે છે, રેસ્પોન્સ આપે છે. એક ટાઈપના મૂવમેન્ટમાં કોઈ પણ ટાઈપનો ગ્રોથ ઇન્વોલ્વ નથી તો એ સ્પીડી હોય છે. સેકન્ડની અંદર ગ્રોથ ઇન્વોલ્વ છે, મતલબ એવો મૂવમેન્ટ કે જેની અંદર ગ્રોથ થાય છે. અને ગ્રોથ થાય છે એનો મીનિંગ એ છે કે અહીંયા રેસ્પોન્સ સ્લોઅર હશે. રાઈટ, સેકન્ડ થિંગ, ક્યાંક ને ક્યાંક પ્લાન્ટ હોર્મોન્સ ઇન્વોલ્વ હશે, એ જ પ્લાન્ટ્સનો ગ્રોથ કરશે. સો લેટ અસ સી the movement in plants which cause the growth. The movement of plant in response to external stimulus, either in direction of stimulus or in direction opposite to stimulus, is called tropism. સૌથી પહેલું આ સમજી લો. હા, આની પહેલા જે આપણે ભણ્યા ને, પેલું જે ગ્રોથ થી ઇન્ડિપેન્ડન્ટ હતો મૂવમેન્ટ, એને નાસ્ટિઝમ કહેવાય. આપણી ટેક્સ્ટબુકમાં નથી આપ્યું, બટ તમે યાદ રાખજો. જે આ શું કહેવાય, મિમોસાના પ્લાન્ટમાં જે લીવ્સ ફોલ્ડ અપ થઈ જતા હતા એને નાસ્ટિઝમ કહેવાય. મતલબ રેસ્પોન્સ. ટ્રોપિઝમ એક ટાઈપનો રેસ્પોન્સ છે, નાસ્ટિઝમ એક ટાઈપનો રેસ્પોન્સ છે. બટ નાસ્ટિઝમમાં ત્યાં ડિરેક્શન ઇન્વોલ્વ નથી, ટ્રોપિઝમમાં ડિરેક્શન ઇન્વોલ્વ છે. We can read again. The movement of plant in response to external stimulus, either in the direction of stimulus or in direction opposite to stimulus. કા તો સ્ટિમ્યુલસની ડાયરેક્શનમાં કા તો એનાથી ઓપોઝિટ કોઈ મૂવમેન્ટ હોય તો એને ટ્રોપિઝમ કહેવાય. These directional movements of plants can be due to different stimuli like light, gravity, water, chemical, etc. બરાબર ને? પ્લાન્ટની ઉપર લાઇટની ઇફેક્ટ છે, પ્લાન્ટની ઉપર વોટરની ઇફેક્ટ છે, પ્લાન્ટની ઉપર ગ્રેવિટીની ઇફેક્ટ છે. અલગ અલગ ઇફેક્ટને લીધે પ્લાન્ટનું મૂવમેન્ટ થશે. ફોર એક્ઝામ્પલ, જે તરફ લાઇટ હશે પ્લાન્ટ હંમેશા એ તરફ ગ્રો થવાની ટ્રાય કરશે. રાઈટ, તો એને ફોટોટ્રોપિઝમ કહેવાય. લાઇટના દ્વારા પ્લાન્ટ્સનું મૂવમેન્ટ છે. જે તરફ વોટર હશે એ તરફ પ્લાન્ટના પાર્ટનું મૂવમેન્ટ થશે. ફોર એક્ઝામ્પલ, રૂટ્સ વિલ ઓલવેઝ મૂવ ટુ ધેટ સાઇડ વિચ હેઝ મોર વોટર. બરાબર ને? તો આ બધા ડાયરેક્શન ડિપેન્ડન્ટ મૂવમેન્ટ્સ છે. બરાબર છે, જેને ટ્રોપિઝમ કહીએ છીએ. એની પાછળનું સ્ટિમ્યુલસ લાઇટ, ગ્રેવિટી, વોટર, કેમિકલ ગમે તે હોઈ શકે. Like this. Tropic responses can be positive or negative. એટલે એક વસ્તુ તમે મગજમાં બેસાડી લ્યો, ટ્રોપિઝમ એટલે ડિરેક્શન ડિપેન્ડન્ટ મૂવમેન્ટ. ડિરેક્શન ડિપેન્ડન્ટ મૂવમેન્ટ, either with the stimulus or against the stimulus. જો આપણો ગ્રોથ, જો આપણો મૂવમેન્ટ સ્ટિમ્યુલસના ડાયરેક્શનમાં હોય, if growth is towards the stimulus, તો એને પોઝિટિવ ટ્રોપિઝમ કહેવાય. અને જો ઓપોઝિટ ડિરેક્શનમાં હોય તો એને નેગેટિવ ટ્રોપિઝમ કહેવાય. ફોર એક્ઝામ્પલ, અહીંયા જે ઉપરના એરિયલ પાર્ટ છે એ લાઇટની ડિરેક્શનમાં મૂવ કરે છે તો આને પોઝિટિવ ફોટોટ્રોપિઝમ કહેવાય. અહીંયા જે એરિયલ પાર્ટ છે એ ગ્રેવિટેશનલ ફોર્સથી ઓપોઝિટ ડિરેક્શનમાં જાય છે તો આને નેગેટિવ ટ્રોપિઝમ કહેવાય. રાઈટ, if growth of plant is in the direction of stimulus, it is called positive tropism, and if it is in direction opposite to stimulus, then it is called negative tropism. Tropism એટલે ડાયરેક્શન ડિપેન્ડન્ટ મૂવમેન્ટ,
સ્ટિમ્યુલસની ડાયરેક્શનમાં હોય તો પોઝિટિવ, સ્ટિમ્યુલસથી ઓપોઝિટ ડાયરેક્શનમાં હોય તો નેગેટિવ. જેવો સ્ટિમ્યુલસ એવું ટ્રોપિઝમ. ફોર એક્ઝામ્પલ, ટ્રોપિઝમ લાઇટના લીધે થતું હોય તો એને ફોટોટ્રોપિઝમ કહેવાય. ગ્રેવિટીના લીધે થતું હોય તો એને જીઓટ્રોપિઝમ કહેવાય. વોટરના લીધે થતું હોય તો એને હાઇડ્રોટ્રોપિઝમ કહેવાય. લેટ અસ સી one by one in detail. Following are different types of tropic movements and first one is phototropism. બરાબર ને? The movement of part of plant in response to light is called phototropism. ટ્રોપિઝમ તો આપણને ખબર જ છે, સ્ટિમ્યુલસની ડાયરેક્શનમાં સ્ટિમ્યુલસની ઓપોઝિટ ડાયરેક્શનમાં મૂવમેન્ટ. બટ જો એ લાઇટના લીધે થતું હોય તો એને ફોટોટ્રોપિઝમ કહેવાય. યુ કેન સી the growth of plant towards a light source. જે બાજુ લાઇટનો સોર્સ હશે એ બાજુ પ્લાન્ટના પાર્ટ બેન્ડ થઈને આગળ ગ્રો થશે. shoots respond by bending towards the light. બરાબર ને? તો એને પોઝિટિવ ફોટોટ્રોપિઝમ કહેવાય. why positive? Because it is in the direction of stimulus. why photo? Because it is due to light. while roots respond by bending away from it. જો જે shoots છે, જે સ્ટેમનો પાર્ટ છે, એ લાઇટની ડિરેક્શનમાં જાય છે, બટ જે રૂટ્સ છે એ તો નીચેની ડાયરેક્શનમાં ગ્રો થશે. તો લાઇટની ડાયરેક્શન આ છે, રૂટ્સની ડાયરેક્શન નીચેની સાઈડ છે, તો ડાયરેક્શન આર ઓપોઝિટ, તો એને નેગેટિવ ફોટોટ્રોપિઝમ કહેવાય. I hope this is very much clear to you. Fine. Let us move ahead. See, in case you are not clear with anything, please listen to that particular part again very clearly and calmly. You will understand it properly. Right? Second one is geotropism. The movement of part of plant in response to gravity. Right? What is written over here? Gravity. Then it is called geotropism. ગ્રેવિટીના લીધે જો પ્લાન્ટના પાર્ટનું મૂવમેન્ટ થતું હોય, ગ્રોથ થતું હોય તો એને જીઓટ્રોપિઝમ કહેવાય. ક્યારેક ક્યારેક ગ્રેવિટ્રોપિઝમ બી કહેવાય. સી લાઈક ધીસ. બરાબર છે? ગ્રેવિટી નીચેની સાઈડ હોય છે હંમેશા, અને રૂટ્સ છે એ બી હંમેશા નીચેની સાઈડ ગ્રો થશે. સો રૂટ્સ ઓલવેઝ શો પોઝિટિવ જીઓટ્રોપિઝમ. જ્યારે સ્ટેમનો પાર્ટ છે, એરિયલ પાર્ટ છે, એ હંમેશા ઉપરની ડાયરેક્શનમાં ગ્રો થાય છે અને ગ્રેવિટી નીચેની ડાયરેક્શનમાં જાય છે, તો દે આર ઓપોઝિટ ઇન ડાયરેક્શન. તો સ્ટેમ or aerial parts will always show negative geotropism. The roots of a plant always grow downwards, then it is called positive geotropism, while shoots usually grow upwards and away from earth, that is negative geotropism. I hope this is very much clear to you. Third one is hydrotropism. બરાબર ને? ડેફિનેશન એ જ છે, ખાલી અહીંયા ગ્રેવિટીને હટાવીને વોટર લઈ આવશો તો આ જીઓટ્રોપિઝમમાંથી શું બની જશે? હાઇડ્રોટ્રોપિઝમ. મૂવમેન્ટ ઓફ પ્લાન્ટ પાર્ટ ઇન રિસ્પોન્સ ટુ વોટર. અગેન વી કેન સી ઓવર હિયર. બરાબર છે ને? તમે જો રૂટ્સ છે, અહીંયા જો ડ્રાય સોઇલ હોય તો રૂટ્સ છે એ સ્ટ્રેટ જશે. બટ જો અહીંયા મોઇસ્ટ સોઇલ હોય, ખબર હોય કે અહીંયા વોટરનું માત્રા વધારે છે, બરાબર ને, ક્વોન્ટિટી ઓફ વોટર ઇઝ મોર, તો ઓટોમેટિકલી રૂટ વિલ બેન્ડ અને એ ડાયરેક્શનમાં જશે જ્યાં વોટર હશે. સો ધીસ ઇઝ અગેન પોઝિટિવ હાઇડ્રોટ્રોપિઝમ. The roots of the plant show positive hydrotropism, while stem and root show negative hydrotropism. અહીંયા root નહીં આવે, right? Only stem જ આવશે. This is not involved. Roots હંમેશા positive hydrotropism બતાવશે, while stem will show negative hydrotropism. Why? પાણી નીચે છે અને સ્ટેમ હંમેશા ઉપર જાય છે. I hope this is very much clear to you. બહુ સિમ્પલ કોન્સેપ્ટ છે. Last one is chemotropism. Movement in response to chemicals is called chemotropism. You can see this. તમે pollen grains સાંભળ્યું હશે. અહીંયા ઓવરી છે, this is ovary, એની અંદર ઓવ્યુલ હોય ફ્લાવરની અંદર, અને અહીંયા જે સ્ટિગ્મા છે ત્યાં પોલન ગ્રેન્સ આવી જાય. These are pollen grains. જેવા અહીંયા સ્ટિગ્મા ઉપર પોલન ગ્રેન્સ જમા થશે, આ ઓવ્યુલમાંથી એક ટ્યુબ જનરેટ થઈ અને ઉપર જશે. તો આ ટ્યુબ છે ને એ આ કેમિકલની ડાયરેક્શનમાં જનરેટ થઈ, તો આને ડેફિનેટલી શું કહેવાય? પોઝિટિવ કેમોટ્રોપિઝમ. રાઈટ? ગ્રોથ ઓફ પોલન ટ્યુબ્સ towards ovules is called positive chemotropism. I hope this is very much clear to you. Right? Again, pollen is a type of chemical. એના લીધે એક પર્ટિક્યુલર ડાયરેક્શનમાં કોઈ એક પર્ટિક્યુલર પ્લાન્ટ પાર્ટનું ગ્રોથ ઓર મૂવમેન્ટ થાય છે, તો એને આપણે પોઝિટિવ કેમોટ્રોપિઝમ કહીશું. ફાઇન. સો આઈ હોપ મૂવમેન્ટ આર ક્લિયર. બટ આ મૂવમેન્ટના ટાઈપ્સ હતા. મૂવમેન્ટ માટે રેસ્પોન્સિબલ કોણ છે? ગ્રોથ વાળા મૂવમેન્ટ માટે હોર્મોન્સ. રાઈટ? આઈ વિલ અગેન મેક ઇટ ક્લિયર.
આપણે પ્લાન્ટના રેસ્પોન્સીસને બે પાર્ટમાં ડિવાઈડ કર્યા છે, ગ્રોથ ડિપેન્ડન્ટ, ગ્રોથ ઇન્ડિપેન્ડન્ટ. ગ્રોથ ઇન્ડિપેન્ડન્ટ મિમોસા પ્લાન્ટ વાળું, એમાં ક્યાંય હોર્મોન્સ ઇન્વોલ્વ નથી, ફાસ્ટર પ્રોસેસ છે. ગ્રોથ ડિપેન્ડન્ટ, એમાં હોર્મોન્સ ઇન્વોલ્વ છે, સ્લોઅર પ્રોસેસ છે. એની અંદર ફરી પાછા ચાર અલગ અલગ ટાઈપના મૂવમેન્ટ હતા જેને આપણે અલગ અલગ ટાઈપના ટ્રોપિઝમ કહીએ છીએ. હવે આ ટ્રોપિઝમ પ્લાન્ટના અમુક હોર્મોન્સના લીધે થાય છે, તો એ હોર્મોન્સ બી આપણે ભણવા જરૂરી છે. બટ એની પહેલા હોર્મોનલ સિસ્ટમના એડવાન્ટેજીસ ડિસએડવાન્ટેજીસ શું છે ઓવર ધી નર્વસ સિસ્ટમ, એ બી આપણે થોડું રસ્તામાં જોવું પડશે. લેટ અસ સી ધેટ. How information is communicated in the bodies of multicellular organism. પ્લાન્ટ એક મલ્ટીસેલ્યુલર ઓર્ગેનિઝમ છે, એનિમલ એક મલ્ટીસેલ્યુલર ઓર્ગેનિઝમ છે, વી હ્યુમન બીન્સ આર મલ્ટીસેલ્યુલર ઓર્ગેનિઝમ્સ. તો આપણા બોડીના અલગ અલગ સેલની અંદર ઇન્ફોર્મેશન કેવી રીતના કમ્યુનિકેટ કરવામાં આવે છે? સો વી ડેફિનેટલી સે કે આપણા બોડીના લગભગ બધા પાર્ટની અંદર નર્વસ સિસ્ટમનું કનેક્શન છે, તો મેસેજીસ ઇઝીલી ટ્રાન્સફર થઈ જાય છે. બટ શું બધા મલ્ટી સેલ્યુલર ઓર્ગેનિઝમ્સની અંદર નર્વસ સિસ્ટમ છે? માની લ્યો કે નર્વસ સિસ્ટમ હોય બી, તો શું એ બોડીના બધા સેલની સાથે કનેક્ટેડ છે? નો. each and every cell of body is not associated with the connection of nervous system. તો ત્યાં કમ્યુનિકેશન કેવી રીતે કરશું? how will that occur? Let us see. Controlled movements can be either slow or fast. If fast responses to stimuli are to be made, information transfer must happen very quickly. Right? I will repeat this again. Controlled movements can be either slow or fast. બરાબર ને? કંટ્રોલ્ડ મુવમેન્ટ્સ એટલે બોડીનો કંટ્રોલ છે એની ઉપર, હા આપણી વિશથી થયું છે. It can be either slow or fast. બટ જો ફાસ્ટ રિસ્પોન્સીસ આપણે કરવાના હોય તો ઇન્ફોર્મેશનનો ટ્રાન્સફર બી ક્વિક થવો જોઈએ. રાઈટ? For this, the medium of transmission must be able to move rapidly. Now, this is again logical, right? Very much logical. ખૂબ જ લોજિકલ વસ્તુ છે. તમારે જો ઇન્ફોર્મેશનને ફટાફટ ટ્રાન્સપોર્ટ કરવી છે, રાઈટ, તો એ ઇન્ફોર્મેશન ટ્રાન્સમિટ કરવા માટેનો મીડિયમ બી ફટાફટ મૂવ થવો જોઈએ. રાઈટ? ધેટ ઇઝ ક્વાઇટ લોજિકલ. તો ફાસ્ટ મીડિયમ હોય એવો કયો છે આપણી પાસે કે જે ભાઈ ફટાફટ મૂવ કરે, which will rapidly move and provide us the transmission of information. So electrical impulses are an excellent means for this. સૌથી સારો મીડિયમ કયો છે? ઇલેક્ટ્રિકલ ઇમ્પલ્સીસ. બરાબર ને? જે ફટાફટ એ જ જગ્યાએથી બીજી જગ્યાએ ઇન્ફોર્મેશન ટ્રાન્સફર કરે. હ્યુમન બોડીની અંદર નર્વસ સિસ્ટમ છે કે જે ઇલેક્ટ્રિકલ ઇમ્પલ્સીસને એ જ જગ્યાએથી બીજી જગ્યાએ ફટાફટ ટ્રાન્સફર કરી આપશે. રાઈટ? બટ વોટ અબાઉટ અધર્સ? સો ધેર આર સર્ટન લિમિટેશન્સ ટુ યુઝ ધ ઇલેક્ટ્રિકલ ઇમ્પલ્સીસ. ઇલેક્ટ્રિકલ ઇમ્પલ્સીસ વાપરવા માટે થોડાક લિમિટેશન્સ બી છે. What are those limitations? Let us see. First, the electrical impulses will reach only those cells that are connected by the nervous tissue. Not each and every cell in the animal body is connected by the nervous tissue. બરાબર ને? સીધો હિસાબ છે. ફાઇન. જે ઇલેક્ટ્રિકલ ઇમ્પલ્સીસની આપણે વાત કરીએ છીએ, they will reach only those cells that are connected by nervous tissue. બટ બોડીના બધા સેલ નર્વસ ટિશ્યુ સાથે કનેક્ટેડ હોય જ એવું જરૂરી નથી. સો ધીસ ઇઝ ધ ફર્સ્ટ લિમિટેશન ઓફ ઇલેક્ટ્રિકલ ઇમ્પલ્સીસ. સી, આઈ એમ રિપીટિંગ ધીસ બીકોઝ ધીસ ઇઝ અ વેરી લોજિકલ પોર્શન એન્ડ ઇમ્પોર્ટન્ટ ફોર એક્ઝામિનેશન. Second reason, once an electrical impulse is generated in a cell and transmitted, the cell will take some time to reset its mechanism before it can generate and transmit a new impulse. એકવાર એક ઇલેક્ટ્રિકલ ઇમ્પલ્સ જનરેટ થઈ ગયો અને સેલે એને ટ્રાન્સમિટ બી કરી દીધો, તો જે સેલમાંથી ઇલેક્ટ્રિકલ ઇમ્પલ્સ પાસ થયો, જે સેલમાંથી ઇલેક્ટ્રિકલ ઇમ્પલ્સ શું કહેવાય આગળ વધ્યો છે, એ સેલ ફરી પાછો પોતાની જાતને રીસેટ કરશે. જ્યાં સુધી એ પોતાની જાતને રીસેટ નહીં કરે ત્યાં સુધી એ સેલ બીજો ઇમ્પલ્સ પાસ કરી શકવાનો નથી. In other words, cells cannot continuously create and transmit electrical impulses. એક સેલમાંથી એકવાર મેસેજ ટ્રાન્સફર થયો તો બીજો મેસેજ ટ્રાન્સફર થતા પહેલા સેલ પોતાના મેકાનિઝમને રીસેટ કરશે. ફાઇન. આઈ હોપ ધીસ ઇઝ વેરી મચ ક્લિયર ટુ યુ. ડન? તો કન્ટિન્યુઅસલી જો મારે મેસેજ ટ્રાન્સમિટ કરવો હોય વિથ ધ હેલ્પ ઓફ ઇલેક્ટ્રિકલ ઇમ્પલ્સ, then that is not possible.
not possible at all, right? I hope this is very much clear to you. There is some problem with the audio, I guess, so I will split this video lecture into two parts. Thank you very much. We'll meet you soon in the next video lecture.